તો આજે આપણે વાત કરીશું પદ્માવત ફોર ગુજ્જુસ. Metro Cinemas, Padmavati. That's right. What a beautiful cinema this is. We just watched the amazing Padmavati at the Metro Cinemas. Mari Lights. નીકળી ગયો છું right here. My cousin Hib Bhatia. કેમ છે ભાઈ? કેવી લાગી પિક્ચર? જોરદાર છે. શું એડિટિંગ છે, આઈ કાઢી નાખ્યું ખબર નહીં પડી. જોરદાર એડિટિંગ છે. But this is what I thought about the movie. બે હવે તો દારૂની જેમ પિક્ચર પણ હવે મુંબઈ જોવા જવી પડે છે. આના પહેલા પણ હું મૂવી માટે ખાસ મુંબઈ ગયો છું. બે આઈમેક્સ નો પડદો ગુજરાતમાં ક્યારે આવશે? ક્યાર સુધી કમાટી બાગના પ્લેનેટોરિયમમાં આપણે પિક્ચર જોતી રહેવાની? After shit tons of controversies, finally જોઈ મેં પદ્માવત. અને મેં તો ટોરન્ટ થી ડાઉનલોડ કરીને જોઈ લીધી એની માને. આવી બધી મૂવીઝ મોટા પડદે જોવાય, તમારા 5000 ના એન્ડ્રોઈડ ફોન પર ના જોવાય. બે મોટા પડદે હોય કે મોબાઈલ પર, સાઈડનું ટેલેન્ટ જેટલું છે એટલું જ દેખાવાનું છે. ફૂલ ડિસ્ક્લોઝર, ભણસાલી મને એટલો નથી ગમતો, એસ્પેશિયલી આફ્ટર રામલીલા એન્ડ બાજીરાવ મસ્તાની. તડપ તડપ કે ઇસ દિલ से आह निकलती रही, मुझको सजा दी पद्मावत की, ऐसा क्या गुनाह किया, तो जल गए हाथ टूट गए, तो नुकसान हुआ तेरी ये रिलीज में. કંકોડો ડિરેક્ટર હરખા સોંગ્સ, હરખા બધા શોટ લે, બધું ફિક્સ્ડ ટેમ્પલેટ યુઝ કરે છે દરેક પિક્ચરની માં. પણ મને પદ્માવત ગમી. જતી રહેજે, આવતી રહેજે. યાર જોજે હા, મારી આ છેલ્લી લાઈફ છે. બે અલાઉદ્દીન ખિલજીનું કેરેક્ટર કેટલું ખરાબ છે. પેલો રણવીર માંસને કેરીના ગોટલાની જેમ ખાય, આમ ચીતરી જડે તમને. ગેમ ઓફ થ્રોન્સ વખતે તો આવા સીન આપણે આંખો ફાડીને જોઈએ છે. બે એવું નહીં લા, તમે સ્ત્રી સાથે થતા અન્યાયને આટલી ભવ્યતાથી કઈ રીતે દેખાડી શકો? ઇટ ઇઝ અ રિગ્રેસિવ માઇન્ડસેટ મેન. ઇન્ટરનેટથી ઉપાડેલા ઓપિનિયન્સની જય હો. જ્યારે ગેમ ઓફ થ્રોન્સમાં ઇન્સેસ્ટ દેખાડે છે, બ્રેકિંગ બેડમાં ડ્રગ ઓવર અબ્યુઝ દેખાડે છે, ત્યારે તમને ગ્લોરિફિકેશન નથી લાગતું, ત્યારે તમને કળા દેખાય છે. જુઓ, એવું નથી. બે યાર, જે હતું એ દેખાડવું પડે. સ્લમડોગ મિલિયનેરમાં પોવર્ટી દેખાડેલી છે કારણ કે આપણા દેશમાં પોવર્ટી છે, અને ભણસાલી એઝ અ ડિરેક્ટર ડિસાઈડ કરશે કે શું દેખાડવું અને શું નહીં. એમાં આખું ગામ કેમ ડિરેક્ટર બની રહ્યું છે? એ ભણસાલીનો ભણવા. એક વાત છે હા કે ભાઈબંધ, આ પિક્ચરની અંદર રાજપૂતની જે માન મર્યાદા છે એને ખાલી સારી રીતે જાળવી નથી, પણ ભવ્યતાથી દેખાડી પણ છે. એવું કે મને થઈ ગયું કે હું રાજપૂત બની જાઉં. राजपूती कंगन में उतनी ही ताकत है जितनी राजपूती तलवार में है. આ એક જ ડાયલોગની અંદર પદ્માવતી, સ્ત્રીઓ અને રાજપૂત ત્રણેયની ભવ્યતા સમાયેલી છે. બે રણવીર અને દીપિકાનો એક પણ સીન નથી આખી પિક્ચરની અંદર, તોય આટલી બધી બબાલ કેમ થઈ ખબર નહીં પડતી મને. જ્યારે સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશન, જે એક ગવર્મેન્ટ બોડી છે, એને મૂવીને સર્ટિફિકેટ આપી દીધું છે. સુપ્રીમ કોર્ટે પણ ઓર્ડર પાસ કર્યો કે પિક્ચર બેન નહીં થાય. જ્યારે સ્ટેટ ગવર્મેન્ટ અને લો એન્ડ ઓર્ડર બંનેની સામે ફ્રિન્જ ગ્રુપ્સ અને મોબ મેન્ટાલિટી જીતી જાય છે. એ તો આપણે કોણે પ્રશ્ન પૂછેલા? આપણી સેફટીનું શું? હું એન્ટી રાજપૂત, એન્ટી હિન્દુ, એન્ટી નેશનલ, એન્ટી મોદી કે એન્ટી નંબર 1 નથી. માત્ર એક જ સવાલ છે કે ક્યાં ગઈ આપણા દેશની ડેમોક્રેસી? એ દરેક વાતમાં મોદીનો વાંક ના હોય યાર. યાર, વાંક નથી કાઢી રહ્યો, હું પ્રશ્ન પૂછી રહ્યો છું કે ઇકોનોમીનો વિકાસ થઈ ગયો, પણ હવે માનસિકતાનો વિકાસ ક્યારે થશે? બે તો જ્યારે બીજી બધી પાર્ટીઓ કાંડ પર કાંડ કરતી હતી ત્યારે ક્યાં જતી રહેલી? યાર, હું ત્યારે પણ પૂછતો હતો, અને જ્યારે સારું કામ થયું છે ત્યારે પણ મેં કીધું છે, પણ તને શું વાંધો છે? તારા પાસે એ વખતે એફબી પર બ્લુ ટિક નતું ને લા. તું પ્રેઝન્ટની વાત કર ને યાર. એ પ્રેઝન્ટની વાત ગઈ તેલ લેવા, તું પાસ્ટનો જવાબ આપ મને પહેલા. ફ્યુચરમાં પ્રેઝન્ટનો જવાબ આપીશ. તો ફ્યુચરનું ક્યારે પૂછીશ? માની રમોલા, હું જાઉં છું. બેટ ક્યાં છે? તો ચાલો તમને દેખાડું આપણા દેશની બ્યુટીફુલી ઓર્કેસ્ટ્રેટેડ ડેમોક્રેસી, જેમાં એક મૂવીને રિલીઝ કરવા માટે શું શું કરવું પડે છે. आई एम राखी सावंत और मैं सबसे ये कहना चाहती हूँ, आई एम सो एक्साइटेड अबाउट पद्मावती. પદ્માવતી. पद्मावती પદ્માવતી. पद्मावती और एकदम से ये क्राउड आ जाता है, फिर वो लोग संजय लीला भंसाली पर सीधा अटैक करते हैं. रणवीर सिंह और दीपिका पादुकोण दिखाते रहे अंतरंग, पर अलाउद्दीन खिलजी और पद्मावती को तो हम नहीं दिखाते. कि हमारी फिल्म में रानी पद्मावती और अलाउद्दीन खिलजी के बीच में
ऐसा कोई सीन नहीं है जो किसी की भावनाओं को ठेस पहुंचाए या जज्बातों को तकलीफ दे। यह घोषणा करते हैं कि जो भी संजय लीला भंसाली का सिर काट कर लाएगा उसको 21 लाख रुपए का नगद इनाम, जो भी दीपिका पादुकोण की चोटी काट कर लाएगा उसको 11 लाख रुपए का नगद पुरस्कार। जयपुर के नाहरगढ़ किले की दीवार पर शुक्रवार को लटकी मिली लाश के मामले में बड़ा खुलासा हुआ है कि पद्मावती का विरोध करने वालों हम किले में सिर्फ पुतले नहीं लटकाते। Given that it's a sensitive time, I have been asked to not say anything. फिल्म समाज के सौहार्द को बिगाड़ने वाली नहीं होनी चाहिए और ऐतिहासिक तथ्यों के साथ छेड़छाड़ करने वाली भी नहीं होनी चाहिए। मैं कई महीनों से एक ही बात कह रहा हूँ कि फिल्म देखें फिर डिसाइड करें, फिल्म को मौका दें, पहले प्री कंसीव नोशंस ना बनाएं। अगर जोहर करना पड़ा तो हम अवश्य जोहर करेंगे। So in India is trying to prevent riots more important than freedom of expression. क्या आप पद्मावती की तुलना उस भांड दीपिका पादुकोण से कर रहे हैं? देखिए, Nothing and no one can stop this film. पद्मावती रिलीज नहीं होगा। ये देश संविधान और सुप्रीम कोर्ट से चलेगा। मैं ये फिल्म देखने जाऊंगी। आप होते कौन है सड़क पर मुझे रोकने वाले? आप कौन होते हैं? पाएंगी अगर फिल्म आप कैसे रोकेंगे? फिल्म को लगने ही नहीं देंगे। जो भी हमारा विरोध है इसको 10 गुना तेज हम लोग कर देंगे। किसी के माई के लाल में औकात नहीं। प्रॉस्पेरिटी के साथ पीस चाहते हैं तो भारत में आए। दिसंबर को पूरा भारत चलेगा। भारत ने यह साबित कर दिया है कि लोकतंत्र, विविधता का सम्मान, सौहार्द और समन्वय, सहयोग और संवाद से सभी विवादों और दरारों को मिटाया जा सकता है। मदारी बंदर का खेल दिखाता है ताकि भीड़ में चोरी हो सके।